ઉમરપાડા તાલુકાના ઈશ્વરભાઈ, જેઓ બાપ દાદાના જમાનાથી જંગલ જમીન પર ખેતી કરતા, પરંતુ ખેતીમાં પૂરતી જમીન ન મળતા આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે તથા પરિવારનું ભરણ પોષણ કરવા રોજગારી માટે તેમને દૂર દૂર સુધી જવું પડતું. બસ આ જ હતું એમનું જીવન. પણ આજે આજે કંઈક અલગ જ ચિત્ર છે. અહીં અમારે વનવસાતના ગામો હોય, જે 2006 વન અધિકાર ધારા હેઠળ અમને ગણપતભાઈ વસાવા સાહેબે અહીં વન અધિકાર ધારા હેઠળ અમને જંગલ જમીન અપાવી. પણ આ જમીન મળ્યા પછી અમને આ સનદવાળી જમીન પર સિંચાઈ માટે બોર, ઘણા ખેડૂતોને વીજ કનેક્શન મળ્યા. પછી ખેડૂતો વીજ કનેક્શનથી પિયત કરતા થયા અને સરસ રીતે અહીં ખેડૂતો 3-3 પાક એક સાલમાં લેતા થયા અને પોતે પગભર થાય છે. અમે અહીં 120 જેટલા વન અધિકાર ધારા હેઠળ સનદ મેળવેલ છે, એટલે સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વન અધિકાર ધારા હેઠળ ઈશ્વરભાઈને મળી હકની જમીન, આ શક્ય બન્યું છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસોથી. આ શક્ય બન્યું છે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વથી. આ શક્ય બન્યું છે ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાની સક્રિયતાથી. આ વાત છે કૃષિ ક્ષેત્રે થયેલા વિકાસની, આ વાત છે ધરતીપુત્રોના કલ્યાણની, આ વાત છે વિકાસમાં અગ્રેસર માંગરોળ વિધાનસભાની.